हुसैन वाले हैं, हम हुसैन वाले हैं, हम हुसैन वाले हैं, हम हुसैन वाले हैं। ये हमारी किस्मत है, हम हुसैन वाले إن الإنسان لفي خسر إلا الذين آمنوا وعملوا الصالحات وتواصوا بالحق وتواصوا بالصبر. صلوا على النبي. اللهم صل على محمد وعلى محمد. إمام أنيلو نوم مينو છે તો પર તમારે બસ ખાસ વિનંતી કરું છું કે આપણે ઊંચા અવાજે સલવાત પડી ને આજ ની રાત ને વધારે ખુશબુદાર બનાવીએ. સૌ પ્રથમ તો હું આપણા પ્રમુખ સાહેબ આઝાદભાઈનો ખાસ આભાર વ્યક્ત કરું છું કે અમને આજે તેડાવેલા છે અને મોકો આપેલો છે કે થોડાક શબ્દ બોલું. જેમ બેન કહી ગયા બે ચાર શબ્દ, હવે તમને કહો છો ને આ હાથમાં હોય બે ચારમાં પતતું નથી, હું જરાક લંબા દઈશ તો તમને વાંધો ના હોય. તો હવે બીજું તો સમસ્ત આપણી જમાત અહીંયાની કુર્નેવની ને પારિસની સાઉથ જમાત ભાઈઓની જમાતને જેટલા સભ્ય અહીંયા આવેલા છે, અહીંયાના જેટલા તમે હોદ્દેદારો છે, તમને બધાને અસલામ અલૈકુમ વરહમતુલ્લાહ વબરકાતુ. હું ભૂલીશ નહીં, આપણા બધા બુઝુર્ગો છે, આપણા મહેમાનો છે, એમાં છે ખાસ ડોક્ટર અકબરભાઈ જે કોલેજના પ્રમુખ સાહેબ છે, જે હમણાં તમે જોઈ ચૂક્યા, એ ડોક્ટર જીવા છે, એ પણ આપણા પ્રમુખ સાહેબ છે, પેલા કોલેજના પ્રમુખ હતા. અને તમને બધાને કહું, બેજાણ બધાને કહું છું ભલે પધાર્યા. અને સૌથી છેલ્લે હું નામ આપું છું બે ચાર વ્યક્તિના. એક છે, હવે ખબર નથી હું હાજી કહું કે ડોક્ટર કહું કે મૌલાના કહું, જે ડોક્ટર હસનૈન વાલજી કહે છે આપણે, કારણ કે મૌલાના છે, બધી તો મડલી શું પડવા જાય છે અને એને આટલું બધું કામ કરેલું છે દુનિયામાં, એનું તો હવે હું બે ચાર બોલે માટે બોલું. એના પહેલા હું સાથે સાથે આપણા બે શેખ નાદિર હુસૈન આવેલા છે, ત્યાં દૂરથી આવેલા છે ઈરાનથી, અને આપણા શેખ મોઈઝ જે મારા નાનપણના દોસ્ત છે અને મારા એજ્યુડિયા પણ રહી ચૂક્યા છે ઘણા વર્ષોથી, તો હું બધાને જે મુબારકી આપું છું આ મહિનાની. અને અંતમાં આ છેલ્લું બતાવું આ ડોક્ટર સાહેબ બારામાં. ડોક્ટર હસનૈનવાલજી એક અનોખી હસ્તી છે, આપણે જાણતા નથી છે કોણ. હું તમને થોડાક શબ્દ એના બારામાં કહું એટલે આપણા જવાનીય સમજે કે આપણામાં આપણા કુમમાં કેવા ઇન્સાનો જીવે છે. મને તો ગર્વ છે, મને તો આનંદ થાય છે, મને તો આપણે કહે ને ફખર છે કે આવી હસ્તી આપણા વચ્ચે છે. ડોક્ટર સાહેબ છે 1976માં જ્યારે વર્લ્ડ ફેડરેશન એટલે 1976 વર્લ્ડ ફેડરેશનની સ્થાપના થઈ, અને ત્યારથી આસ્તે આસ્તે મુલર સાહેબ સાથે કામ કરતા હતા. અને 1978માં એટલે કે 1978માં પોતે જોડાણા સેક્રેટરી તરીકે વર્લ્ડ ફેડરેશનમાં, ત્યાર પછી મુસલસલ વગર મૂકવા થી પોતે 25 વર્ષ સુધી 2002-2003 સુધી વર્લ્ડ ફેડરેશન નું કાર્ય સંભાળેલું હતું. 2002-2003માં જ્યારે મુલા સાહેબ નો ઇન્તેકાલ થયો, મુલા સાહેબ અવસાન થયો, એના પછી પોતે એ જમાનામાં પોતે ઓલા હતા, ઉપપ્રમુખ હતા, અને ઉપપ્રમુખતાની સાથે પોતે પ્રમુખ સ્થાન સંભાળેલું હતું. અને પછી પાછે એની નિમણૂક થઈ 3 વર્ષની એટલે 2003 સુધી પ્રમુખ સાહેબ રહી ચૂક્યા છે.
તમે વિચાર કરો કે આટલા વર્ષ થયા, ઈ 2003 ની વાત ક્યારે, ઈ 16 વર્ષ થઈ ગયા છે, 25 પહેલા વર્ષ, 16 વર્ષ બીજા, એટલે 41 વર્ષ થયા વગર સ્ટોપ કરવા વગર ઉભા નથી રહ્યા. આપણી કામ અમને સેવા આપે છે અને એ સેવાનું આસ્તે આસ્તે અસર છે અને અસર આગળ આગળ આવે છે. આજે આપણે આ જોઈએ છે. આપણે ડોક્ટર સાહેબ સાથે આ પ્રોજેક્ટમાં જોડાણા હતા કોઈ હેરિટેજનો, અને આપણે જો દાખલા તરીકે ડોક્ટર સાહેબે હમણાં વચમાં 5-7 વર્ષ પહેલા અહીંયા ટોરોન્ટો ખાતે ઓલું જે માર્કનું છે, માર્ક છે મુલ્લા અસ્કર રિસોર્સ સેન્ટર, એટલે માર્ક કહે છે, એનું જે સ્થાપના થઈ અને એનું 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 સપનું હતું અને એને પૂરું કર્યું એનું સપનું, અને આપણે દેખાડી દીધું દુનિયાને કે આ સપના કેમ પૂરા થાય અને કેમ ઈ કોમને કામ આવી શકે છે. અને માર્કમાં ઘણું કામ થઈ રહ્યું છે, ખાસ કરીને બે કામ થઈ રહ્યા છે. એક તબલીગનું કામ થઈ રહ્યું છે, બીજું કામ છે કે આપણે ખોજા હેરિટેજનું કામ થઈ રહ્યું છે. આપણા પાસે ત્યાં બહુ જ મોટી બિબ્લિયોથેક છે, એટલે કે લાયબ્રેરી છે, એટલે કિતાબ લખાણું છે, અને ત્યાં બધા ખોજાનું જે કિતાબ લખાણું છે એમાં બે જાતના કિતાબખાના છે. એક તો આમ કિતાબખાનું છે, એક બીજો એક વિભાગ છે ખાસ ખોજા માટે છે, આખો એક જગ્યા ખોજા માટે છે. અને એટલી આપણી જૂની જૂની જમાનાની બધી કિતાબો હતી ઇન્ડિયાથી બધી લાવેલા છે ડોક્ટર સાહેબ, અને બધી એકઠી કરેલી છે, અને એમાં આપણે જે આપણા બારાને જે કોઈને રિસર્ચ કરવી હોય શોધ કરવી હોય તો આપણે કરી શકીએ છીએ. એટલે ડોક્ટર સાહેબનું ઘણું કામ છે. ખાસ આજે રાતનું હું મોકોનો લાભ લઈ અને અપારિસ જમાતમાં ડોક્ટર સાહેબને ભલે પધાર્યા, તમારો ખાસ આભાર વ્યક્ત કરીએ છીએ અમે, અને અલ્લાહ પાક તમને લાંબી આયુષ્ય ઇનાયત કરે ઇન્શાઅલ્લાહ, અને તમારે જે કામ કાર્ય હોય જે બધે જે સપના હોય બધે પૂરા થાય ઇન્શાઅલ્લાહ. હવે આ ખોજા હેરિટેજનું ખાસ હું તમને બે શબ્દમાં કહું. ખોજા હેરિટેજનું કામ કાર્ય છે, અને આશા છે કે ગુજરાતી તમને બહુ ઓળી નથી લાગતી, હું જેમ સાદા શબ્દ વપરાય એમ વાપરું છું, એટલે જે છોકરાઓને કોઈ જવાનીઓને ના સમજે તો મને પૂછજોજી. આપણું આ ખોજા હેરિટેજનું કાર્ય શું છે કે કેમ આપણે પાછા હેરિટેજ છે ને ઇંગ્લિશમાં જો આપણે એનો મૂળ શબ્દ મૂળ કરીએ, હેરિટેજ એટલે બે શબ્દ થાય છે એ લોકોનો માન્ય. એક છે કે જૂની વસ્તુ, એ લોકો એમ સમજે છે કે હેરિટેજ કે આપણે એને પકડીને રાખવું જોઈએ કે આપણે આગળ લઈ જઈએ એને. હવે આપણામાં છે, આપણે ખુશનસીબ છે મડગાસ્કર વાસીઓ કે હજી સુધી થોડી ઘણી ગુજરાતી ભાષા આપણી પાસે છે. તમને ભાષા છે ને એ માં સમાન છે. આપણે નાના હોય ને આવડા બધા બચ્ચાઓ જરા આપણે એમ થાય આપણી માં છે ને હંમેશા રહેશે, પછી એક દિવસ થાય ઓછી તારી માં ચાલી ગઈ, માં ક્યાં ગઈ, આને તો ચાલી ગઈ હવે કેમ થશે. એટલે આપણે એમ જ હતું કે આપણી ભાષા કોઈ દિવસ ચાલી નહીં છે, આપણી ભાષા તો આપણા સાથમાં જ રહેશે, આપણી છે અને ક્યાંય નહીં જાય, જેમ આપણી માં છે એમ કઈ નહીં જાય એમ આપણી ભાષા ક્યાંય નહીં જાય. આજે આપણે જોઈએ છીએ તો બધું બદલી ગયું છે, આસ્તે આસ્તે ભાષા એટલી નબળી પડવા માંડી છે. છોકરાઓ 1976માં ના બોલ્યો તો કોઈ સમજશે નહીં કે સાસુ બોલે છે, તેની તો મને તરજમો કરવો પડ્યો કે 1976 છે. એટલે આસ્તે આસ્તે આપણી ભાષા ઘસાઈ જાય છે, ઘસાઈ જાય છે, કારણ કે આપણા શબ્દ બધે ઓછા થવા માંડે છે. એનું કારણ બીજું એ છે કે આપણે ઇન્ડિયા સાથે આપણું જે ગુજરાત છે એના સાથે આપણે કઈ લેણા દેણી નથી. અને આજે આપણે આ શરૂ કર્યું છે, હું ખુદ પાછો ઇન્ડિયા જવાનું છું, હમણાં મારા કુટુંબનું ચોપડી લખું છું ફરી રિજીની, તો એના અમે ગોઈલું છે ત્યાં,
અમારે ક્યાં છે, અમે ક્યાં ના છે ને ક્યાં નથી, અને એ બાબતમાં અમે એક ચોપડી લખીએ છીએ. તેથી કરીને આગળ જતા અમારી જે જે નવી પ્રજા આવશે એ લોકો પાસે બાકી રહી જશે. આજે છે ને અહીંયા તમે જો તમે યુરોપમાં રહ્યો છો, પેડિગ્રી, પેડિગ્રી તો આપણે બધા સમજીએ ને, પેડિગ્રે આપણે કહેશું કે આ ઘોડો છે ને આ દાખલાની આ લીધો છે, કારણ કે આ ઘોડાનો બાપ ઘોડો હતો ને આમ હતું ને આમ હતું, આખો એનો સિલસિલો આપણે જાણતા હોય. અને આપણે ઈ ખુશકામ ઈ ઘોડાની કિંમતી મોંગોલિક લઈએ છે, કારણ કે આપણે એને સિલસિલો ખબર છે ને, અને આપણે ખબર છે કે એની કિંમત, એના બાપ દાદાની કિંમત શું હતી. જેમ અહીંયા એક ગાય હોય કે આ ગાય છે ને બહુ જાજે દૂધ દે છે, બહુ જાજે દૂધ દે છે, પણ એનું આખું પેડિગ્રી હોય, આપણે બધે જાણતા હોય કે આ બાપ આની આની માંગો નથી ને કોણ એના પરદાદા હતા. એમ આજે શું છે કે આપણી પેડિગ્રી રાખવી જોઈએ, આપણે આપણી ભાષા બચાવીએ. એટલે જેમ પેડિગ્રીમાં તમને ખબર છે ને, ઓલા જે આપણે બેરશે આગમાં તમે કયો જર્મન શેપર્ડ, ઈ ભસે ને તો એ પણ ભસવાનું જુદું હોય, બીજા કુતરા ના સમજે. હા, આપણે એમ લાગે છે કે બીજા બધા સમજે છે, બીજા નથી સમજતા, ઓલા ના ઓલા બીજા ના સમજતા હોય. એમ આપણે આપણી ભાષા બાકી રાખવાની છે. અહીંયા આપણે અહીંયા આવ્યા છે આ દેશમાં બધા, એમાં બે વસ્તુ છે, ના આપણે ઇન્ટેગ્રેટ થઈએ ના આપણે અસિમિલેટ થઈએ. હું ફ્રેન્ચમાં શબ્દ કહું છું કારણ કે નહીં તો બધા નહીં સમજે. ઇન્ટેગ્રેટ એટલે કે આ યાર આ દેશના બધા કાયદા કાનૂનને પાલન કરવા, આ દેશ પ્રમાણમાં જીવવું, અને આ દેશીઓના માણસો સાથે હળી મળીને રહેવું, અને બધે એ લોકો સાથે એ લોકોથી આપલે કરવી. અસિમિલેટ એટલે શું કે આપણી ભાષા ભૂલી જાવ, આપણે ઉઠવા બેસવાની વાત ભૂલી જવી, આપણે રહેણી કેણી ભૂલી જવી, આપણે બોલવા ચાલવાનું ભૂલી જવું, આપણે આશા ભૂલી જવું, આપણે ખાવા પીવાનું ભૂલી જવું, એટલે શું થાય કે આપણે ઇલોકો જેવા થઈ જાય. જ્યારે આજે તમે જોઉં છો કે આ કોમમાં કિસીમત છે કે નથી, કઈ છે, આપણે જોઈએ છીએ કે એ લોકો કેમ જીવે છે, ને આપણે આપણે ગુજરાતીઓ, આપણે ગુજરાતીવાસીઓ, આપણે ખોજાઓ, આપણે જે અપરાધ છે એ બોલવા ના જોઈએ. એટલે આપણે બહુ ધ્યાન રાખવાનું છે આ દેશમાં રહી, અને આપણી ભાષા અને આપણો સિલસિલો બાકી રાખવાનો છે. બહુ લંબાઈ ગયું, માફ કરજો જી, પણ હવે બે ચાર શબ્દ શું, આજે જવાનિયાઓ છે, જવાનિયાઓ બધે સમજે, એ લોકો પછી એના ઉપર માનન રાખે. અસલામ અલૈકુમ વરહમતુલ્લાહ વબરકાતુહ.